સીધો ફાયદો જે છે જે તે કંપનીને કે ઉદ્યોગ ક્ષેત્રને મળતો હોય છે. ત્યારે મહિલાઓની સંખ્યા કેવી રીતે વધારી શકાય, તેમને કેવા પ્રકારના સાનુકૂળ વાતાવરણની જરૂર હોય છે, આ તમામ બાબત ઉપર ચર્ચા કરવા માટે આજે આપણી સાથે ઉપસ્થિત છે ઉદ્યોગ સાહસિક રુઝાન ખંભાતા. રુઝાનજી, આપનું સ્વાગત છે. થેન્ક યુ. રુઝાનજી, આજે 21મી સદી છે, દરેક ક્ષેત્રમાં મહિલાઓનું યોગદાન ખૂબ જ સારું જોવા મળી રહ્યું છે. કોઈ પણ ક્ષેત્ર હોય તેમાં મહિલા બાકાત નથી રહી, ત્યારે મહિલાઓની સંખ્યા જે છે તે સામાન્ય રીતે હવે વધારવાની જરૂર છે. દરેક ક્ષેત્રમાં તેમની હાજરી તો છે જ, તો મહિલાઓની સંખ્યા કેવી રીતે વધારી શકાય, તેમને કેવી રીતે પ્રોત્સાહન આપવું જોઈએ, ખાસ કરીને આજના સમયમાં? સૌથી પહેલા એક વાત તો છે કે જે લેબર કામ છે, લેબર એમાં 30-35% એમ્પ્લોયમેન્ટ વુમેનનું છે. આમ તમે વાવા બી કરો, નામું કહું કે લેબર કામમાં બેનું આટલું, બે લેબર કામ એટલે પેલા તગાડા ઉપાડવાનો, માટી ને રેતી ને પેલું ઈટ ને વાળું, એને લેબર કહેવાય. ખૂબ જ હાર્ડવર્ક ભર્યું, બહુ હાર્ડવર્ક. એમાં 30-40% બેનો એટલે બહુ મોટી વાત કહેવાય. કારણ કે તમે એ જોશો તો મેજરલી બેનો તગાડ જ ઉપાડશે, ભાઈઓ બેસીને પેલી એ કરશે, શું કહેવાય, પેલું મેસન વર્ક કરશે, પ્લાસ્ટર વર્ક કરશે. એટલે મહેનત તો બહેનો કરશે, પેલો તો ખાલી ટક ટક એન પ્લાસ્ટર વર્ક કરશે. ફેર એનફ. હવે જ્યારે આપણે અહીંની વાત કરીએ, શું કહેવાય, ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ, કોર્પોરેટની, ઓફિસની, ફેક્ટરીઝની, આપણે જ્યારે આની વાત કરી રહ્યા છીએ, ત્યારે રિસર્ચ કહે છે કે રિસર્ચ થઈ છે કે ભાઈ બહેનો આર એટ સર્ટન અપર લેવલ્સ. અત્યારે મિડલ લેવલની વાત કરું, પણ અપર લેવલમાં બી ટીમ લીડર તરીકે બહેનો યા મેનેજર તરીકે, સીઈઓ તરીકે બહેનો વધારે કાબિલ એટલા માટે છે કારણ કે એમની પાસે જે ક્વોલિટીઝ છે, ક્વોલિટીઝ બતાવું એક બે. એક તો એ લોકો ટીમવર્કમાં કામ કરે, બીજું કે કારણ કે સી જેટલું તમે હાયર અપ જશો એટલું તમને ટીમવર્ક વધારે જોઈશે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત છે કે એમને ધે આર વેરી પેશનેટ. ત્રીજું કે એ લોકોને યુ નો કમ્પેશન, એટલે શું કે એ લોકો ઈગો નથી રાખતા, યા યુ નો બીજા સાથે ઇઝીલી કામ. જ્યારે ભાઈઓના કેસમાં ભાઈઓ જાણે છે કે એકબીજા જોડે કેવું, ભલે આપણે વાર્તા કરતા હોઈએ કે ભાઈ ભાઈઓ ભાઈઓ દોસ્તો, પણ અંદર જ્યારે કામમાં આવે ત્યારે એકબીજા જોડે પીયર પ્રેશર હોય, અંદર અંદર પોલિટિક્સ હોય, જેટલું બહેનને લેડીઝ જેન્ટ્સમાં એટલું નહીં હોય, એટલે હું એ ક્લિયર કરવા માંગુ. ટાટિયા ખેંચ વધારે, યુઝિંગ ધ રાઈટ વર્ડ, ટાટિયા ખેંચ. હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે એ તો કહી દીધું કે બેનની સી કેપેબિલિટી, એક્ઝામ્પલ આપ્યા તમને થોડા, કેપેસિટી શું છે અને વાય દે આર સક્સેસફુલ. અત્યારે ફિનાન્સ ફિલ્ડમાં જોશો તમે તો ઘણા હાયર લેવલ પર બહેનો છે, કારણ કે ઇટ ઇઝ વેરી નેચરલ, તમને શીખવાડવું ના પડે, પણ બહેનો છે જે ઘરનું ફાઇનાન્સ જોવે, ઘરના બાળકોને જોવે, જમવાનું બી જોવે, ઘણી વાર ગાડી બી ચલાવે, યુ નો સો ધેર ઓલરાઉન્ડર્સ. આઈ વુડ રાધર કોલ ધેમ ઓલરાઉન્ડર્સ, કારણ કે એ લોકો એલ્ડરલીની બી ધ્યાન રાખે, બાળકોનું બી ધ્યાન રાખે, ભણાવે, એટલે યુ કેન સી કે એ લોકો પાસે કેટલી કેપેસિટી અને કેપેબિલિટી છે. હવે જ્યારે બહેનો આ અગર લેટ્સ ઇન્ડસ્ટ્રી ફિલ્ડમાં આવે છે, જોબના ફિલ્ડમાં આવે છે, ત્યારે એક્ઝામ્પલ આપું અગેન એ કહેવા માંગુ છું કે એ લોકોને ઇમ્પોર્ટન્ટ છે કે એ લોકોને એક સિક્યોરિટી મળે. હવે એ સિક્યોરિટીના પોઈન્ટ પર થોડી આપણે વાત કરીએ, એટલે ગવર્મેન્ટ ગોટ ટુ નો અબાઉટ ઇટ કે બહુ જરૂર છે, કારણ કે જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ એટ વર્કપ્લેસ એક્ટ છે 2013નો, અને એક્ટમાં બહુ ક્લિયર કહ્યું છે કે આપણે બહેનો માટે એવું એન્વાયરમેન્ટ બનાવો, એવું પોઝિટિવ એન્વાયરમેન્ટ બનાવો કે બહેનો એક તો સેફ ફીલ કરે, બહેનોને મજા આવે કામ કરવા, હોસ્ટાઇલ ના લાગે, ઓફેન્સિવ ના લાગે, ઇન્ટિમેડિટિંગ ના લાગે, એવું એન્વાયરમેન્ટ બનાવો. કારણ કે થયું છે એવું કે યુ નો આપણે આપણે વી આર કમિંગ ફોર પેટ્રાઇકલ, એટલે પિતૃત્વતા સોસાયટી, એટલે એનો મતલબ એ કે ભાઈઓ જ સર્વસ્થ, એટલે જેન્ટ્સ સર્વસ્થ, એ લોકો જે કે સાચું, એ લોકોનું ડિસિશન સાચું, ઘરમાં ડાઉન ધ લેવલ બધા ડિસિશન માનવું પડે, પછી ભલે હસબન્ડ હોય, દાદા હોય, કે ભાઈ હોય, કે જે બી હોય, એટલે આ માઇન્ડસેટથી લોકો મોટા થયા છે. હવે જ્યારે એ લોકો ઓફિસમાં આવે છે ત્યારે લેટર છે કે સબઓર્ડિનેટ બોલો, યા પિયર બોલો, યા કલીગ બોલો, કોઈ બેન હોય છે, તો એ લોકોને હજમ નથી થતું. લેટ અસ એક્સેપ્ટ ધેટ, એ આપણે એક્સેપ્ટ કરવું પડશે કે એ લોકોને હજમ નથી થતું કે આ બેન મારા કરતાં હોશિયાર છે, યા મારા કરતાં સારા આઈડિયાઝ આપે છે, યા મારા કરતાં વધારે કામ કરે છે. એટલે એ લોકો શું કરે છે, બેનને નીચે પાડવા માંગે છે, નીચે એટલે નીચે દેખાડવા માંગે છે કે ભાઈ આનો સાડીનો લાલ કલર, અને તને તો ખબર નહીં બહેનોની બુદ્ધિ પગે, અને શું કહેવાય, આપણે અગર માનેલ એક્ઝામ્પલ કદાચ બેન થોડો ગુસ્સાના મૂડ એમાં હોય તો કે જો હસબન્ડ જોડે ઝઘડી આવી છે, પણ પહેલાં તું હસબન્ડ જોડે, અરે વાઈફ જોડે ઝઘડી આવે છે, ત્યારે હું મોઢું ફૂલાઈને જ બેઠો, એક્ઝામ્પલ આપું છું. એટલે એ લોકો બહેનોને ઉતારી પાડવા માંગે છે. ઘણી વાર એ લોકોને થાય કે લાના બહેનો છે અબલા નારી, ક્યાં કરેગી બિચારી, તો યુ નો આડાવલા પેલા શું કહેવાય, કલર્ડ રિમાર્ક્સ એને કહીએ, કલર્ડ રિમાર્ક્સ કહીએ. પછી હવે આ તો એક નોર્મલ વાત થઈ, રાઈટ. હવે અંતે વધારે વિકૃત બુદ્ધિની વાત કરું, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. સેક્સ્યુઅલ હેરાસમેન્ટ વર્કપ્લેસ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા લોકો શું કરે કે લાઈને આ છોકરી છે શું કરવાની છે, પોતાની નીચે જુનિયર હોય તો હજી એને એક્સપ્લોઇટ કરે. કઈ રીતે એક્સપ્લોઇટ કરે, ફિઝિકલ કોન્ટેક્ટ કરી દે, કંઈક આમ તને તો આવડતું નથી આ દીકરા, યુ નો કંઈ બી ટચિંગ કરી દે, પછી યુ નો પ્રત્યે પોર્નોગ્રાફી જોવા બેસે, આજકાલ તો મોબાઈલમાં દેખાય છે, એટલે એ રીતે વાત કરે. યા હવે વર્બલ નોન વર્બલ
ફિઝિકલ એવા બધા એન્વાયરમેન્ટ પેદા કરે કે સામેવાળાને બહુ અનકમ્ફર્ટેબલ લાગે, યા સામેવાળો એમાં ગિવિન કરે. નોર્મલી બેનો ગિવિન કરે એટલે એને એવું લાગે કે લેટ્સ એક્ઝામ્પલ છે કે ભાઈ લેટ બેસાડે, બરાબર છે કે ભાઈ આ તો આ કામ પતાવવાનું છે, આ જેમ કાલે મિટિંગ છે ને કાલે પ્રેઝન્ટેશન છે ને આ તે. ઘણી વાર બહારગામ જવાની વાત કરે કે ભાઈ તમારે બહારગામ જવું પડે આના માટે તેના માટે. ઘણી વાર એ લોકોને લેટ ઘરે બી બોલાવે કે ભાઈ આ ફાઇલો લઈને આવજો. યુ નો સો ધેર આર લોટ ઓફ ઇન્સ્ટન્સીસ કે આ બધું આડું અવળું કરે ઘણી વાર એવું બી. હવે આ તો એક પોઈન્ટ, હવે બીજો એક અલગ સાઈડનો પોઈન્ટ બતાવો કે ઘણી વાર એવું પ્રેશર કરે ને એવું મેન્ટલી ટોર્ચર કરી દે કે ભાઈ તમે અગર આ નહીં કરો તો તમારું કેરિયર ખલાસ થઈ જશે, યા એવું કરે કે લેટ અસ કે યા પ્રોમિસ આપે એવા બધા ખોટા પ્રોમિસ, કે સારા પ્રોમિસ એવા કે ભાઈ તમે આટલું કરશો એટલે આટલું એટલે પછી થોડું પેલું આડું અવળું વાળું તો તમારું ગમે કેરિયર આગળ જશે, યા એવું બી કરે કે તમે નહીં કરશો તો તમારું કેરિયર ખલાસ થશે, તમને અત્યારેથી જોબથી કાઢી નાખશું. એટલે આ તમે આ બધું સમજી રહ્યા છો? એટલે રુઝાનજી આ તો એક બ્લેકમેલિંગ થયું કે તેમની સમજ